Hello everyone, happy Holi. હું શું પહેરીશ? તને ખબર બોયઝ ને હારું નહીં? અમને હું ચેડોન ટી શર્ટ પહેર્યો પતી ગયો. આવું રિશાન, ચલો ગુડ મોર્નિંગ. ઉઠી જાઓ. રિશાન, બધા જ લોકો રેડી હતા હોલી માટે. બધાના કપડાં ચૂઝ કરી લીધા હતા. બસ હું થોડી કન્ફ્યુઝ હતું કે આજે શું પહેરું, બીકોઝ ગર્લ્સને તો એ પ્રોબ્લેમ રહેવાનું જ. દેન હું ચેક કરતી હતી કે શું પહેરું. મને પહેરવું તો વ્હાઇટ કલરનું જ, પણ એટલા બધા કપડાં જોયા એમાં હું થોડી કન્ફ્યુઝ હતી. મને આજે એવું લાગતું હતું કે મારા બધા જ કપડાં નવા છે. એના માટે હું એક મારી રીલ પણ બનાવી છું કે ધૂળેટીમાં આપણને બધા જ કપડાં નવા લાગે અને દિવાળીમાં આપણને બધા જ કપડાં જૂના લાગે. સો ઇટ્સ ઓકે, બટ ફાઇનલ કરી લીધું હતું. એ આવું કરવાનું જો જો ભાઈઓ કરે છે, આ ભાઈઓ કરે છે તો જો જો ભૈયા એને બતાવીને પહેલા અહીંયા ના કરી. એકચ્યુઅલી નિશુ થોડો તોફાની વધારે છે ને ખબર નથી હોતી કે શું ક્યાં કરું, બટ એને તો મજા જ આવી રહી છે. લાઈક કારને પણ હું હેપી હોલી કરી જ દઉં કલર લગાવીને. ધેન બંનેનું ચાલુ જ છે સવારથી ઝઘડવાનું લડવાનું પિચકારી માટે. ઇટ્સ ઓકે, હવે કિડ્સમાં તો રહેવાનું. નિશુ અહીંયાથી જવું કરે છે બટ નીકળતો નથી કેમ કે એને વધારે કલર જોઈતા હતા. પિચકારી છે, પિચકારી પિચકારી બોલો, પિચકારી છે. જા ચપ્પલ પહેરજે ભૈયા જોડ જા. ના ક્રોક્સ ક્યાં છે? તાતા ક્યાં જાય છે? કલર રમવા જાય છે. વિશાન, આજે ધૂમ મચાવવાની છે. આ પેલો બીજો ક્રોક્સ. ફટાફટ મોટા થઈ ગયા નહીં આ બંને. હેપી હોલી. તાતા હેપી હોલી. હેપી હોલી બચ્ચા, બાય બાય. ચલો ભાઈ, કિડ્સ તો ગયા. હું મારા હેર સરખા કરતી હતી. એ જ ટાઈમ પર હિમાંશુ આવીને મને મસ્ત કલર લગાવ્યો, હેપી હોલી વિશ કર્યું. સવારથી લઈને બાકી હતું અમારું વિશ કરવાનું. સો અમે અમારું વિશ કરી લીધું પર્સનલી. તો હું રેડી થઈ ગઈ છું. બહુ કન્ફ્યુઝન હતું આજે ક્લોથ્સમાં કે શું પહેરું. જે થાય એ નવું શર્ટ ને પેન્ટ પહેરી દીધું છે. મને કોઈ ફરક નહીં પડતો હવે. આજે એવું લાગતું હતું કે બધા જ કપડાં નવા લાગે છે, બટ પહેરી દીધું રેન્ડમ લેવું થાય ને. ફરી ક્યારે યુઝ કરવાના એમ પણ નહીં થાય. હાય બચ્ચા. કાન હાય, હેપી બર્થડે. Nah, ma vai pakai. Ya, kali sana ya lo saya lo penuh yo. Ay, ay, ay. આજો લાલ દુપટ્ટે हम पे ये किसने हरा रंग डाला। આજો લાલ સનેડો કરી દીધી ને મને. ભાઈ આ છે મારા વિશાનનો બેસ્ટ ફ્રેન્ડ, જેને કલર લગાવવા માટે એક્સાઇટેડ છે અને લગાવે છે. નક્ષિત નામ છે એનું. બંને પણ એન્જોય કરે છે. हैप्पी होली, हैप्पी होली। બહાર જઈને રમીએ ને. हाँ रमिया ने चलो હો ચલો. चलो ऋषा, हैप्पी होली। निशिव તું મારો બેબી તો નથી લાગતો. Mama, mama den balloon na. કેટલું રમીશ આખો દિવસ? Ha. હે હે એ નિશાન
કલર તો લગાડવો પડે ને. કલર નાખ્યો છે જા. તારા બલૂન બધા નીકળી જશે જાને તું. આ ભાઈઓ બી આવજો. અને અહીંયા મારો ટાર્ગેટ હતો મારી એક ફ્રેન્ડને ડોલથી નવડાવવાનો. બસ સીન એવો થઈ ગયો કે બધા મારી પાછળ જ પડી ગયા હતા. અને આવી હોળી ટુડેલી રમવાની બહુ જ મજા આવે છે મને પોતાને. દરેક લોકોએ દરેક ફેસ્ટિવલ આ રીતે સેલિબ્રેટ કરવા જ જોઈએ. અને અમે એવરી યર અમારી સોસાયટીમાં આ રીતે બધા જ ભેગા થઈને એક જગ્યા પર સેલિબ્રેટ કરીએ છીએ. અને આ રીતે બધું પાણીથી લઈને કલરથી લઈને બધી જ વસ્તુઓ અરેન્જ કરીએ છીએ, જેમાં કિડ્સને સૌથી વધારે મજા આવે છે. અને અમને લોકોને ડાન્સ કરવાની વધારે મજા આવે છે. આ બધી છે મારી સોસાયટીની બેસ્ટીઝ, જેમની સાથે મને બહુ જ મજા આવે છે હોલી સેલિબ્રેશન કરવાનું. આફ્ટર હોલી સી માય લુક. ફ્રેશ થયા પછી હેર વોશ કર્યા પછી પણ કલર મારા હેરમાં અને મારા ફેસ પર ચીપકી ગયો છે, જે નીકળતો જ નથી. સી સીધો બેસી ગયા. દેન અમે સુગમ હોટલ જતા રહ્યા હતા દાલ મખની ખાવા માટે, જે અમારી ફેવરેટ છે ત્યાંની. દાલ મખની બટર તડકા. કિડ્સનું ડિનર ઘરે થઈ ગયું હતું. એમનું ડિનર પતાવ્યા પછી અમે લોકો નીકળી ગયા હતા. નિશિવને બહુ જ ઊંઘ આવી હતી, સૂઈ ગયો હતો, બટ થોડી વારમાં પાછું ઉઠી જાય છે સ્પેશિયલ દાલ મખની ખાવા માટે. અને વૃષાને તો ત્યાં બહુ જ મજા આવી હતી. એને એની એક નાની ફ્રેન્ડ મળી ગઈ હતી, જેની સાથે થોડી વારમાં રમવાનું ચાલુ કરશે અને બૂમા બૂમ કરી મૂકે છે. ડિફિકલ્ટ છે આ બંને સાથે જવાનું, બટ ચાલે, હવે નાના છે. એન્ડ મસ્ત હવે ગરમ ગરમ દાલ મખનીનો વેઇટ થઈ રહ્યો છે. એ પહેલાં આ બંને મારા છે ને એટલા તોફાની છે ને, દરેક જગ્યાએ એમને પ્લેટ્સથી રમવું જ હોય છે. બસ હિમાંશુ એ લોકોને ટેકલ કરી રહ્યો છે. એન્ડ દાલ મખની આવી ગઈ છે વિથ બટર તંદૂરી. સો ગાઈઝ બાય. અમને બહુ જ મજા આવી છે આજે હોલી સેલિબ્રેટ કરવાની. એન્ડ મળીએ મારા નેક્સ્ટ વ્લોગમાં.